जय सीताराम, जय माताजी। स्वागत है तमारू मारी यूट्यूब चैनल में। आज तो આપણે બનાવશું સેવ ટામેટાનું શાક। આ શાક છે ને તે ખાવામાં બહુ ટેસ્ટી અને બહુ મસ્ત લાગે છે। તમે આ શાકને રોટલા સાથે ખાશો ને તો બહુ મજા આવશે। તો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો। તે માટે આપણે કઢાઈમાં 2 ચમચા જેટલું તેલ લઈ લઈશું। તેલને આપણે ગરમ થવા દઈશું। આપણું તેલ ગરમ થઈ જતું એમાં રઈ એડ કરીશું। આપણી રઈને સારી રીતે ફૂટવા દઈશું। આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું। આપણે 3 લીલા મરચાં કટિંગ કર્યા તે એડ કરીશું અને ચમચાની મદદ સારી રીતે મિક્સ કરી દઈશું અને તેલમાં ફ્રાય થવા દઈશું। એમાં આપણે થોડી હિંગ એડ કરીશું। અડધી ચમચી હળદર એડ કરીશું। હળદરને આપણે સારી રીતે ચમચાની મદદથી મિક્સ કરી દઈશું। એમાં થોડા આપણે જે ટામેટા 3 કટિંગ કર્યા હતા મેં તે અંદર એડ કરી દઈશું। ટામેટાને પણ સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું। આપણે ટામેટાને થોડી વાર ફ્રાય થવા દઈશું તેલમાં શેકાઈ જતા સુધી। એમાં આપણે થોડું મીઠું નાખીશું। મીઠું નાખવાથી આપણા ટામેટા જલ્દી ચડી જાય છે। મીઠાને પણ આપણે સારી રીતે મિક્સ કરી દઈશું। આપણે જે ટામેટાની ગ્રેવી કરી હતી તે અંદર એડ કરી દઈશું। ગ્રેવી કરવાથી ટામેટાની ગ્રેવી એડ કરવાથી આપણે ટામેટાનું શાક બહુ ટેસ્ટી બને છે। એમાં અડધી ચમચી ધાણા જીરું એડ કરીશું। 1 ચમચી લાલ મરચું એડ કરીશું। બધા મસાલાને સારી રીતે મિક્સ કરી દઈશું ચમચાની મદદથી। તો જો આપણે શાકમાં તેલ છૂટું પડવાની એમાં આપણે પાણી એડ કરીશું। પાણી આપણે થોડુંક એડ કરવાનું, વધારે એડ કરવાનું નથી। પાણીને પણ સારી રીતે શાકમાં મિક્સ કરી દઈશું। એમાં આપણે થોડું મીઠું નાખીશું। જો આપણે તેલ છૂટું પડવા મળ્યું હતું એમાં આપણે છે ને સેવ એડ કરીશું। સેવની પટલી લીધી, તમારે જાડી લેવી હોય તો લઈ શકાશે। હવે આપણે સેવને પણ સારી રીતે ચમચાની મદદથી શાકમાં મિક્સ કરી દઈશું। તો જો આપણું શાક એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયું છે। એમાં આપણે જે લીલા ધાણા હતા કટિંગ કરેલા તે અંદર એડ કરી દઈશું। એમાં આપણે થોડો ગરમ મસાલો એડ કરીશું। ગરમ મસાલો એડ કરવાથી આપણો શાકનો ટેસ્ટ બહુ મસ્ત આવે છે। તેને પણ સારી રીતે શાકમાં મિક્સ કરી દઈશું ને ચમચાની મદદથી આવી રીતે હલાવતા રહીશું। તો જો આપણું શાક એકદમ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયું છે। તો તમે મારી ચેનલ પર નવા આવ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબર ના કરી હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો। જય સીતારામ, જય માતાજી।